બાળપણના સ્કૂલના દિવસો અને તેમાં પણ રિસેસમાં સ્કૂલની બહાર લારીઓમાં મળતા પીપરમેન્ટ, બિસ્કીટ, સીંગ, કાચી કેરીવાળી મસાલા દાળ અને ઠંડા ટમેટા. હા, મોંમાં મૂકતા જ ખારા તીખા મસાલા સાથે ટમેટાની ખટાશ ભળે અને એકદમ ફ્રીઝ કોલ્ડ ઠંડકનો મોંમાં બ્લાસ્ટ થાય ને આજે પણ એ સ્વાદ યાદ આવે ને એટલે મોંમાં પાણી આવી જ જાય. તો આજે કિચન સિરીઝમાં એ જ ફ્રીઝ કોલ્ડ ઠંડા ટમેટા બનાવીએ. એ પહેલાં વિડીયો જોતાં કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો કે કોણે સ્કૂલના આ દિવસોમાં ઠંડા ટમેટાનો સ્વાદ ચાખ્યો છે. ફ્રીઝ કોલ્ડ ઠંડા ટમેટા બનાવવા માટે અહીં મેં અત્યારે ખૂબ જ સરસ મળતા મીડિયમથી મોટી સાઇઝના 4 ટમેટા લીધા છે, જે એક સરખા લાલ અને કડક હોય ને તેવા જ લેવાના. ઠંડા ટમેટા બનાવવાની રીત ખૂબ જ સરળ છે, કોઈ ઝંઝટ નથી કરવાની. પહેલાં એક બાઉલમાં પાણી ભરી લઈશું. હવે ચોખ્ખા પાણીમાં ટમેટાં ઉમેરી દઈએ અને ત્યાર પછી આ ટમેટાને ઘસી અને સાફ કરી લેવાના છે, જેથી ટમેટા પર ચીપકેલો ઝીણો માટી કે કચરો હોય ને તો તે દૂર થઈ જાય. બસ ટમેટાં સાફ થઈ ગયા પછી પાણીમાંથી બહાર કાઢી કિચન ટોવેલ પર રાખી દઈશું અને હવે નેપકિન વડે એકદમ લૂછી અને કોરા કરી લેવાના છે, જેથી આ ટમેટાં ચોખ્ખા થઈ જાય. કોરા થઈ ગયેલા આ ટમેટાને હવે એક ડીશમાં ગોઠવી દઈશું. હવે આ ડીશમાં રહેલા ટમેટાને રેફ્રિજરેટરના ફ્રીઝરમાં ગોઠવી દેવાના છે અને ફ્રીઝરનું ઢાંકણ બંધ કરી લગભગ 5 કલાક ટમેટાને એકદમ ચિલ્ડ ઠંડા થવા દેવાના છે. અહીં 5 કલાક થઈ ગઈ છે. ફરી ફ્રીઝનું ઢાંકણ ખોલી અને ઠંડા થઈ ગયેલા ટમેટાની ડીશ છે ને તે બહાર કાઢી લેવાની છે. અહીં ફ્રીઝરમાં ઠંડા થયેલા ટમેટા એકદમ કઠણ અને કડક થઈ જશે. તમે ચપ્પુ વડે ટચ કરતા આવા અવાજ પરથી ખ્યાલ આવી જ જશે કે આ ટમેટા એકદમ ચિલ્ડ અને કડક થઈ ગયા છે. પણ સ્કૂલની લારીમાં મળતા આ ચિલ્ડ ટમેટાના ટુકડા કરવા સહેલા નથી. માટે ઠંડા ટમેટાને આ રીતે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર રહેલા પાણી ભરેલા બાઉલમાં માત્ર 20 સેકન્ડ માટે જ ઉમેરી દેવાના છે. 20 સેકન્ડ પછી તુરંત જ આ ચિલ્ડ ઠંડા ટમેટાને પાણીમાંથી બહાર કાઢી લેવાના. હવે ટમેટાને ચોપિંગ બોર્ડ પર રાખી દઈએ અને ત્યાર પછી તુરંત જ સમય બગાડ્યા વગર આ રીતે ચપ્પુ વડે તેના ટુકડા કરવાના છે. ફ્રીઝ કોલ્ડ ચિલ્ડ ટમેટાના ટુકડા કરવામાં પણ ઘણું વજન અને જોર આપવું પડે છે. ત્યારે જ આ ઠંડા ટમેટાના ટુકડા થાય છે, કારણ કે ટમેટા ઠંડા થઈ ગયા છે. ફક્ત બહારથી જ નહીં પણ અંદરથી પણ એટલા જ ઠંડા થઈ ગયા હોય છે. અને રાઉન્ડ સ્લાઇઝમાં થયેલા ટમેટાને તમે અંદરથી પણ જોઈ શકો છો કે એકદમ ચીલ થઈ ગયેલા આ ટમેટા છે. અને ઠંડા ટમેટાના આ ટુકડા જોઈ અત્યાર સુધી જેને પણ યાદ નહીં આવતું હોય ને તેને પણ જોઈ અને યાદ આવી જવાનું છે કે આ તો ઠંડા ટમેટા જે આપણે સ્કૂલના દિવસોમાં ખાતા હતા. બંને ટમેટાની સ્લાઇસ અહીં થઈ ગઈ છે. તો લારી જેવા ચટપટા ઠંડા ટમેટા બનાવવા માટે આ ટમેટા ઉપર લાલ મરચું પાવડર સ્પ્રેડ કરશું. એ જ રીતે થોડું એવું ધાણા જીરું પાવડર હાથમાં લઈ અને ઠંડા ટમેટા પર સ્પ્રેડ કરી લેવાનું છે. અને છેલ્લે થોડું એવું મીઠું લઈ ટમેટા પર સ્પ્રિંકલ કરી દઈએ. બસ વધારે કાંઈ જ ના ઉમેરતા આટલા મસાલા ઉમેરવાથી બનતા આ ઠંડા ટમેટા એકવાર બનાવી અને ખાશો ને તો પછી બાળપણનો સ્વાદ પાછો યાદ આવી જ જવાનો. પણ હા, આ ટમેટા બનાવવા સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ઠંડા ટમેટા જ્યારે પીરસવા હોય અથવા તો ખાવા હોય ને ત્યારે જ ફ્રીઝરમાંથી બહાર કાઢી તુરંત જ ટુકડા કરી અને પીરસશો ને તો જ ઠંડા ટમેટાની ઓરિજિનલ ચિલ્ડનેસ અને સ્વાદ આવશે અને એ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં ખાવાની મજા આવે અને સ્કૂલના દિવસો યાદ આવી જાય ને તેવી એક રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, જે બાળપણમાં મેં પણ ખાધી છે. તો ફ્રેન્ડ્સ, આ ઠંડા ટમેટાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. આ સિવાય બાળપણની યાદીમાં તમે બીજું શું શું ખાધું છે તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી ટેસ્ટી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.